હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. તો સ્ટાન્ડર્ડ 8 ઇંગ્લિશ ગ્રામરમાં આપણે યુનિટ નંબર 2 કન્ટિન્યુ છે, ધ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. એમાં આપણે જોયું નકાર વાક્યો, ઉલટ પ્રશ્ન ભી જોઈ લીધા. તો હવે આપણે શું જોવાનું છે? પ્રશ્નાર્થ વાક્યો, ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન્સ. શું કીધું છે અહીંયા? પ્રશ્નાર્થ વાક્યો તમારે તમારી ગ્રામર બુકમાં પેજ નંબર 14 છે કાઢવાનું રહેશે. પ્રશ્નાર્થ વાક્યો યુઝિંગ ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન્સ અને ઉત્તરો, આપણે પ્રશ્નાર્થ વાક્યો આજે જોવાના રહેશે. એટલે કે WH ક્વેશ્ચનવાળા પ્રશ્નાર્થ વાક્યો હોય એ જોવાના રહેશે. આપણે એને શું કહીએ છીએ? ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન્સ. તો શરૂ કરીએ. તો પહેલું આપણને આપેલું છે WHO હુ, કોણ. શું છે? કોણ. પ્રશ્નના જવાબમાં ક્રિયાનો કર્તા મળે છે. હુ એટલે કોણ. શું થાય? ગુજરાતી મિનિંગ થાય છે કે કોણ. તો જે આપણે પ્રશ્ન પૂછીએ છીએ એના જવાબમાં આપણને ક્રિયા કરે છે એનો કર્તા મળે છે, એટલે કે કોણ કરે છે એવું દર્શાવાય છે. તો એની વાક્યરચના આપેલી છે હુ, વર્બ, SES, કર્મ અને વધારાના શબ્દો. હુ, WH, હુ એ તો આપણે ઇન્ટ્રોગેટિવ છે, WH વાળા છે, એટલે પહેલાં એ લેવાનું. પછી શું કરવાનું છે? વર્બ્સ કયું આવશે? મેઇન વર્બ નહીં, મૂળ વર્બ નહીં, આપણે મૂળ ક્રિયાપદ નહીં. શું આવશે? એસ અથવા ES વાળો. પછી કર્મ એટલે જેની પર ક્રિયા છે એની થતી હોય છે, કાર્ય કરતો હોય એ. અને વધારાના શબ્દો અને ખાસ ધ્યાન કે પ્રશ્નાર્થ ચિહ્ન. તો નેક્સ્ટ પેજ ઉપર આપણે જઈએ, એમાં આપણને ઉદાહરણ આપેલા છે. પહેલું, હુ લર્ન ફ્રેન્ચ, ફ્રેન્ચ કોણ શીખે છે. હવે WH વાળું હુ પહેલાં આપ્યું છે, લર્ન્સ, અને ફ્રેન્ચ એસ અથવા ES વાળું છે, લર્ન્સ એટલે ફ્રેન્ચ. અને પછી ક્વેશ્ચન માર્ક આપ્યો છે, ફ્રેન્ચ કોણ શીખે છે. આર્યન લર્ન ફ્રેન્ચ. પછી જવાબ આપ્યો છે આર્યન છે, વિધાન વાક્યમાં જવાબ આપી દીધો છે કે આર્યન લર્ન ફ્રેન્ચ. બીજું, હુ ગોઝ ટુ સ્કૂલ, સ્કૂલે કોણ જાય છે, શાળાએ કોણ જાય છે. તો કે હુ ગોઝ ટુ સ્કૂલ પ્રશ્ન પૂછ્યો છે એના જવાબ મળશે, હુ વડે પ્રશ્ન પૂછ્યો છે અને એનો જવાબ મળશે પ્યુપિલ ગોઝ ટુ સ્કૂલ, વિદ્યાર્થીઓ શાળાએ જાય છે. હવે ત્રીજું, હુ ગ્રોઝ વીટ, ઘઉં કોણ ઉગાડે છે. તો કોણ તરીકે પ્રશ્ન પૂછ્યો છે, ગ્રોઝ એસ લાગેલો છે. તો જવાબ આવશે ફાર્મર ગ્રોઝ વીટ, ખેડૂત ઘઉં ઉગાડે છે. એ રીતે આપણે હુ જોયું. હવે જોવાનું છે વોટ. વોટ એટલે શું થશે? શું. વોટ એટલે શું. તો પ્રશ્નના જવાબમાં ક્રિયાનો કર્મ, ક્રિયા કરતો હોય એનો કર્મ કે કોના પર થાય છે, અથવા ક્રિયાની અસર જેના પર થઈ. જો કીધું કે ક્રિયાની અસર કોના પર થઈ છે તેવો ખ્યાલ આવે છે. તો એની વાક્યરચના છે, આ તમારે તમારી નોટબુકમાં ફ્રેન્ડ્સ લખવાનું છે અને યાદ બી રાખવાનું છે. વોટ, ડુ, ડઝ, કર્મ, વર્બ, મૂળરૂપ અને વધારાના શબ્દ અને ક્વેશ્ચન માર્ક પ્રશ્નાર્થ ચિહ્ન. હવે આપણને આપ્યું છે વોટ અને પછી ડુ ડઝ ને મૂળરૂપ આપ્યું છે. કેમ? કારણ ડુ અને ડઝ આપેલું છે એમાં, એના પછી હંમેશા મૂળરૂપ જ આવે, કારણ કે ડઝમાં ઓલરેડી છે ES લાગી જાય છે, અને પછી વધારાના શબ્દ. તો ઉદાહરણ જોઈએ. પહેલું, વોટ ડઝ યોર ફાધર ડ્રિંક ઇન ધ મોર્નિંગ. તો આપણે વાક્યરચના પ્રમાણે જોઈએ તો વોટ, પછી લખ્યું છે ડઝ, વોટ સાથે શું આવશે? ડઝ. યોર, યોર ફાધર, કર્મ કોણ છે, ક્રિયાનો કર્મ કોણ છે, અસર કોના ઉપર છે, તો કે ફાધર પર. તો શું આવશે? યોર ફાધર ડ્રિંક છે એ મૂળરૂપ થયું, અને વધારાના શબ્દો અને ક્વેશ્ચન માર્ક, તારા પિતાશ્રી સવારે શું પીવે છે, એ રીતે તમારે બધા જોવાના છે. ઉદાહરણ, માય ફાધર ડ્રિંક્સ ટી ઇન ધ મોર્નિંગ, વિધાન વાક્યમાં જવાબ આપી દીધો. બીજું, વોટ ડુ યુ ડુ આફ્ટર 5 PM, તું 5 વાગ્યા પછી શું કરે છે. ડુ છે, અહીંયા મૂળ વર્બ આપી દીધું છે, મૂળરૂપ આપી દીધેલું છે. આઈ ગો ટુ પ્લે આફ્ટર 5 PM, હું 5 વાગ્યા પછી રમવા જાઉં છું. ત્રીજું, વોટ ડઝ એ કાર્પેન્ટર મેક. હવે વોટ ડઝ અ કાર્પેન્ટર મેક, મેક છે કર્મ છે, સોરી મૂળરૂપ છે. સુથાર શું કરે છે, બનાવે છે, મતલબ અ કાર્પેન્ટર મેક ફર્નિચર. શું બનાવે છે? ફર્નિચર બનાવે. હવે આપણે વેનનું જોવાનું છે, વેન ક્યારે. હવે વેન ક્યારે સમય જણાવવા માટે થાય છે, સમયગાળો સૂચવે છે ક્યારે.
તો પ્રશ્નના જવાબમાં ક્રિયા થવાનો સમય જાણવા મળે છે. આપણે ગુજરાતીમાં જ કહીએ તો કે ક્યારે થયું એવો સમય જાણવો હોય ત્યારે ઇંગ્લિશમાં શું આવશે, વેન. તો જોઈએ, વેન વાક્યરચના છે, વેન પ્લસ ડૂડસ કરતા મૂળરૂપ વર્બ કર્મ વધારાના શબ્દ. તો ઉદાહરણ જોઈએ ફરી પાછા, એ રીતે છે. આગળ ખાલી આપણને વેન ઉપર જોયું હતું, વોટનું જોઈ હતી, એ રીતે વાક્યરચના છે આપેલી વેનની. તો વેન ડઝ રાહુલ વેકઅપ ઇન ધ મોર્નિંગ. હવે રાહુલ ક્યારે જાગે છે, એ કેટલા વાગે જાગે છે, એ સમયગાળો આપણને માંગ્યો છે. એ રીતે આપણે પ્રશ્ન પૂછીએ તો એ શું યુઝ થાય છે, તો કે વેન, ક્યારે. રાહુલ સવારે ક્યારે કેટલા વાગે ઉઠે છે. રાહુલ વેકઅપ એટ 8 ઇન ધ મોર્નિંગ. રાહુલ સવારે 8 વાગે ઉઠે છે. બીજું, વેન ડુ યુ કુશલ એન્ડ ખુશ્બુ રીડ સ્ટોરી. કુશલ અને ખુશ્બુ વાર્તાઓ ક્યારે વાંચે છે. તો શું કીધું છે, કુશલ એન્ડ ખુશ્બુ રીડ સ્ટોરી ઇન ધ આફ્ટરનૂન. જવાબ ક્યારે મળ્યો, ક્યારે તરીકે જવાબમાં શું મળ્યું, તો કે આફ્ટરનૂનમાં કુશલ અને ખુશ્બુ બપોરે વાર્તા વાંચે છે. હવે આપણને નીચે વેર આપેલું છે, ક્યાં કઈ જગ્યાએ, જગ્યા સૂચવે છે. હવે સમયગાળો જોયો આપણે, હવે શું જોવાનું છે, જગ્યા સૂચવે છે. શું સૂચવવાનું છે, જગ્યા. વેર એટલે ક્યાં અથવા કઈ જગ્યાએ એવું આપણે પૂછીએ છીએ, જગ્યા સૂચવવાનું છે. પ્રશ્નના જવાબમાં ક્રિયા થવાની જગ્યા જાણવા મળે છે. ક્યાં ક્રિયા થઈ છે એ જગ્યા જાણવાની હોય ત્યારે વેરનો ઉપયોગ થાય છે. વેર ડુ ડઝ કરતા વર્બ કર્મ વધારાના શબ્દ. તો શું કીધું છે, કે ઉપર જે વાક્યરચના છે એ રીતે છે, વેર ડુ ડઝ કરતા પછી વર્બ અને વધારાના શબ્દ. વર્બ છે એ મૂળરૂપમાં જ રહેવાનું છે. તો ઉદાહરણ છે, વેર ડઝ રવજી લીવ. રવજી ક્યાં રહે છે, તો રવજી ક્યાં રહે છે એના જવાબમાં આપણને શું મળશે, રવજી લીવ ઇન એ વિલેજ. રવજી ગામડામાં રહે છે. તો ગામડું છે એક જગ્યા જાણવા તરીકે આપણે વેરનો ઉપયોગ કર્યો. હવે બીજું જોઈએ, વેર ડુ ધે ગો ટુ પ્રે. તેઓ પ્રાર્થના કરવા ક્યાં જાય છે. વેર ડુ ધે ગો ટુ પ્રે. તેઓ પ્રાર્થના કરવા ક્યાં જાય છે. તો જવાબમાં શું મળ્યું, ધે ગો ટુ એ ટેમ્પલ ટુ પ્રે. તેઓ પ્રાર્થના કરવા મંદિરે જાય છે. તો આપણને જવાબમાં જગ્યા જાણવા મળી કે ક્યાં જાય છે અને કઈ જગ્યાએ જાય છે, એ રીતે આપણને જગ્યા જાણવા મળી. નેક્સ્ટ પેજ ઉપર જશું. હવે આપણને આપેલું છે હાઉ મેની. હાઉ મેની આ બધા છે WH ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન્સ જ કહેવાય છે. હાઉ મેની, કેટલા, કેટલી ને કેટલો. તો હવે હાઉ મેની અને હાઉ મચનો ડિફરન્સ બી આપણે જાણવાનો રહેશે. પ્રશ્નના જવાબમાં વ્યક્તિ, વસ્તુ કે પ્રાણીની સંખ્યા જાણવા મળે છે. ટૂંકમાં કહીએ તો કે હાઉ મેની ક્યારે થાય, કે જ્યારે આપણે કાઉન્ટ કરી શકીએ, ગણી શકીએ. હાઉ મેની કેટલા છે, કેટલી છે, એ જવાબમાં ગણતરી આવે. એને આપણે શું કહીએ છીએ, કે જે વ્યક્તિ, વસ્તુ કે પ્રાણીની સંખ્યા જાણી શકીએ તેઓ કયું યુઝ થાય છે, હાઉ મેની. તો હાઉ મેનીની વાક્યરચના છે, હાઉ મેની સંખ્યાવાચક શબ્દ બહુવચનમાં તમને આપેલી હશે, કોઈ ભી હશે. તો હમણાં ઉદાહરણ જોશું, એ રીતે આપણે હમણાં વાક્યરચના બી જોતા જશું. ડૂડસ કરતા વર્બ છે એ મૂળરૂપમાં જે છે અને વધારાના શબ્દ ક્વેશ્ચન માર્ક. તો ઉદાહરણ છે, હાઉ મેની બલૂન્સ. હવે બલૂન્સ છે, પહેલાં આપણે વાક્યરચના પ્રમાણે જોઈએ તો હાઉ મેની સંખ્યાવાચક શબ્દ બહુવચન તરીકે બલૂન્સ છે. શું છે, બલૂન્સ છે. ડઝ હી હેવ, ડઝ હી હેવ, હેવ છે એ મૂળરૂપ તરીકે આવ્યું છે, વર્બ છે. તેની પાસે કેટલા ફુગ્ગા છે, તો જવાબમાં મળશે, હી હેઝ 10 બલૂન્સ. કારણ કે જેની પાસે હશે એ ગણી શકાતા હશે કે તેની પાસે કેટલા છે, 10 ફુગ્ગા છે. મતલબ જે સંખ્યાવાચક શબ્દ છે બહુવચનમાં આવશે, કારણ કે એસ અથવા ઈએસ લાગેલો હોય એટલે એ બહુવચનમાં આવે. બીજું, હાઉ મેની શીટ્સ ઓફ પેપર ડુ હે ધે વોન્ટ. તેઓને કેટલા કાગળ જોઈએ છે.
દે વોન્ટ 500 શીટ ઓફ પેપર, તેઓને 500 કાગળ જોઈએ છે. તો હાઉ મેની શીટ્સ બહુવચન થયું, સંખ્યાવાચક શબ્દ તરીકે બહુવચન શીટ્સ છે, શીટ્સ ઓફ પેપર છે એ બહુવચન થયું. પછી ડુ પછી છે કરતા અને વોન્ટ છે મૂળ ક્રિયાપદ રહેશે. અને જવાબમાં આપણને સંખ્યા જાણવા મળી, તો કે એની પાસે 500 કાગળ જોવે છે, એને 500 કાગળ જોવે. હવે એ રીતે જોવાનું છે હાઉ મચ, હાઉ મચ કેટલું, એનો મિનિંગ પણ ગુજરાતીમાં શું થાય છે, કેટલું. પ્રશ્નના જવાબમાં વસ્તુનો જથ્થો કે પ્રમાણ જાણવા મળે છે. જથ્થો જાણવા મળે છે મતલબ કે ગણી ના શકવાય, લિક્વિડ ફોર્મમાં હોય કે પ્રવાહીના ફોર્મમાં હોય, એને આપણે શું કે ક્યારે યુઝ કરીએ છીએ, તો કે હાઉ મચ યુઝ કરીએ છીએ. તો ઉદાહરણ જોઈએ, હાઉ મચ વોટર ડઝ ધેટ ટેન્ક હેવ. પેલી ટાંકીમાં આપણને વાક્ય રચના ઉપર આપેલી છે એ પ્રમાણે છે, હાઉ મચ સંખ્યાવાચક શબ્દ, પછી ડુ અથવા ડઝ, પછી કરતા અને મૂળરૂપ વધારાના શબ્દ ક્વેશ્ચનમાં. તો આપણને અહીંયા હાઉ મચ વોટર ડઝ, વોટર છે એ ગણી શકાતું નથી. એક તમે ગણી શકશો પાણીના ટીપા, તો ના, તો એમાં શું આવશે, હાઉ મચ, હાઉ મચ વોટર ડઝ ધેટ ટેન્ક હેવ, પેલી ટાંકીમાં કેટલું પાણી છે. તો જવાબમાં શું મળશે, તો કે ધેટ ટેન્ક હેઝ અ લોટ્સ ઓફ વોટર, પેલી ટાંકીમાં ઘણું પાણી છે, કારણ કે ગણી શકાતું નથી, પાણી છે લિક્વિડ ફોર્મમાં છે એટલે ગણી શકાતું નથી, એટલે શું આવશે, હાઉ મચ કેટલું. હવે બીજું, હાઉ મચ મિલ્ક ઇઝ ધેર ઇન ધ જગ, જગમાં કેટલું દૂધ છે, તો દૂધ બી ગણી શકાતું નથી. ધેર ઇઝ અ લિટલ મિલ્ક ઇન ધ જગ, જગમાં ખૂબ જ થોડું દૂધ છે, મતલબ કે દૂધ તો છે થોડું છે, પણ એને ગણીને નથી મૂક્યું, થોડું છે વધુ છે એવું આપણે કહી શકીએ છીએ. તો આપણે અહીંયા ઇન્ટ્રોગેટિવ પ્રશ્ન સૂચક વાક્યો જોયા. તો આપણે નીચે આપેલું છે, યાદ રાખો, ડબલ્યુએચથી શરૂ થતા પ્રશ્નો, વુથી શરૂ થતા પ્રશ્નો સાથે મુખ્ય ક્રિયાપદનું એસીએસ વાળું સ્વરૂપ વપરાય છે. જો શું કીધું, આપણે આગળ જોયું હતું ડબલ્યુએચ હુ એટલે કોણ, એમાં આપણે ખાલી જોયું હતું એસ અથવા ઈએસ વાળું મૂળ ક્રિયાપદ જોયું હતું. મૂળ ક્રિયાપદ આપણે આ બધામાં જોયું હતું, ડુ ડસ અને મૂળ ક્રિયાપદ જોયું હતું બીજા બધા ડબલ્યુએચ ક્વેશ્ચનમાં. તો એક આ હુ છે એમાં આપશે ક્રિયાપદ, મુખ્ય ક્રિયાપદનું એસ અથવા ઈએસ વાળું સ્વરૂપ. પ્રશ્ન સર્વનામો, ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન્સથી શરૂ થતા પ્રશ્નોના જવાબમાં કરતા પ્રમાણે ક્રિયાપદનું સ્વરૂપ બદલાય છે. શું કીધું, પ્રશ્ન પ્રશ્નાર્થ સર્વનામોથી શરૂ થતા પ્રશ્નોના જવાબમાં કરતા પ્રમાણે ક્રિયાપદનું સ્વરૂપ, ક્રિયાપદનું સ્વરૂપ બદલાય છે, કારણ કે આપણે ડુ ડઝ જોયું હતું, તો કે ક્રિયાપદનું સ્વરૂપ બદલાઈ જાય છે અથવા જે મેન વર્બ હોય છે એ બદલાઈ જાય છે. તો હવે આપણે આ આપણું યુનિટ નંબર 2 કમ્પ્લીટ થયું છે. તો હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે સ્વાધ્યાય કમ્પ્લીટ કરવાનો રહેશે. ઓકે, થેન્ક યુ.